હાય ફ્રેન્ડ્સ, દાળવડા તો બધા જ લોકોના ઓલ ટાઈમ ફેવરિટ હોય છે, પણ ઘરે આપણે બહાર જેવો ટેસ્ટ કેમ નથી આવતો? આ પ્રશ્નો આપણા ઘરના સતત કરતા હોય છે. તો આજે આ પ્રશ્નનો જવાબ મેળવવા દાળવડા, તેની સાથેની મળતી પ્રખ્યાત ચટણી અને તળેલા મરચાં બનાવવાની પૂરી રીત જાણવા માટે આ વિડીયો પૂરો જુઓ. ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે આટલી સામગ્રીની જરૂર પડશે. વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. દાળવડા બનાવવા માટે અત્યારે મેં મગની ફોતરાવાળી દાળ છે, જે એક આ નાની વાડકી લીધેલી છે. તેને મેં 6-7 વખત ધોઈ અને 5-6 કલાક માટે પલાળી દીધેલી છે. આ 5-6 કલાક પલળ્યા પછી દાળ ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે, એટલે કે લગભગ ડબલ થઈ ગઈ છે અને દાળ બહુ જ સરસ રીતે પલળી ગઈ છે. એ જ રીતે આ અડધો વાટકો મેં અત્યારે ચોળાની દાળ લીધેલી છે. જો તમારે ત્યાં ચોળાની દાળ ના મળતી હોય તો તમે મગની મોગર દાળ પણ વાપરી શકશો. આને પણ 2-3 વખત પાણીથી ધોઈ અને 5-6 કલાક માટે મેં પલાળી દીધી હતી. આપણી દાળ પલળીને રેડી છે. હવે આ દાળમાંથી આપણે ફોતરાને અલગ કરવાના છે. તેને માટે આપણે આવી રીતે હાથેથી થોડી દાળને મસળી લઈશું કે જેથી તેના ફોતરા અલગ થઈ જાય. આપણે બધા ફોતરા નહીં નીકળે તો ચાલશે ફ્રેન્ડ્સ, પણ જે વધારે મોટા ભાગના ફોતરા છે તે આપણે કાઢશું. હવે આપણે આને પાણીને આમાં કાઢી લઈએ, જેથી ફોતરા તમે જોઈ શકશો કે ઉપર આવશે અને મોટા ભાગના ફોતરા આમાં નીકળતા પણ જશે. હવે આવી રીતે ફોતરા નીકળતા જશે. હજી આપણે દાળને 2 વાર ધોઈશું, કારણ કે દાળ આપણે પલાળેલી છે, તેથી દાળમાં પણ સ્મેલ ના રહે તે આપણે જોવાનું. તેથી આપણે દાળને સરખી વોશ કરવાની, નહીં તો મગની દાળની સ્મેલ આવે છે. પછી તમે જોઈ શકો છો ફોતરા આપણા અલગ થાય છે. હવે આ જે ફોતરા છે તેને આપણે આવી રીતે સ્પૂનથી પણ અલગ કરી શકીશું. આપણે આ ફોતરા કાઢી અને દાળ તૈયાર છે. હવે આપણે આનું બધું પાણી નિતારી લેવાનું છે. આમાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ. તો આપણે તેને માટે આવી રીતે કોઈ સ્ટ્રેનર કે ચાળણીની અંદર તેને નાખી દઈએ, જેથી વધારાનું બધું પાણી છે તે નીકળી જશે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ ચોળાની દાળ જે પલાળી છે તેને પણ આપણે હાથેથી આવી રીતે મસળી અને કાઢી લઈએ તેનું પણ પાણી. આ દાળને ફ્રેન્ડ્સ આપણે 3 થી 4 વખત ધોવાની, પલાળેલી દાળને, કારણ કે નહીં તો તેની અંદર સ્મેલ આવે છે. તેથી આપણે આ સ્ટેપ બરાબર ફોલો કરશું. આપણે આને એકદમ ચોખ્ખા પાણીથી 3-4 વખત ધોવાની, જેથી બિલકુલ તેની સ્મેલ છે તે જતી રહે. હવે તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ ક્લિયર આવી ગયું છે. આપણી દાળ સરસ ધોવાઈ ગઈ છે. હવે આ મિક્સર જારની અંદર આપણે જે આ દાળ રાખી છે તે લઈએ છીએ. આ મગની દાળ લઉં છું. આપણે અત્યારે આટલી દાળ બાકી રાખીએ છીએ અને 2 ભાગમાં તેને ક્રશ કરીશું, કારણ કે બહુ વધારે લેશું તો દાળ સરખી ક્રશ નહીં થાય. આપણે આ ચોળાની દાળ પણ લઈ લઈએ છીએ. તેને પણ અડધી લીધી છે. હવે આ તેની અંદર આ 4 કળી જેટલું લસણ અત્યારે નાખું છું. આ થોડી કોથમીર નાખું છું. 1 લીલું મરચું એડ કરું છું, જે તીખાવાળું છે. આ 1 ઇંચ આદુનો ટુકડો છે. જો તેને સમારીને નાખશો તો ઘણીવાર ક્રશ નથી થતું અને ખાવામાં આવે છે તો ઘણીવાર નથી ભાવતું. તો અત્યારે હું તેને આવી રીતે છીણીને લઉં છું કે જેથી તે સરખું મિક્સ થઈ જાય. આમાં ફ્રેન્ડ્સ આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે તેનો ટેસ્ટ દાળવડામાં ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર આ 1/4 ચમચી જેટલું કાચું જીરું ઉમેરું છું. 1/4 ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરું છું, જેથી દાળ આપણને પચવામાં સારું પડે. હવે આપણે આને વગર પાણીએ ક્રશ કરીએ. આપણે આની એકદમ સ્મૂધ પેસ્ટ નથી બનાવવાની, અધકચરી પેસ્ટ બનાવીશું. આપણી દાળ પીસાઈને રેડી છે. તમે જોઈ શકો છો કે આમાં થોડા થોડા દાળના દાણા પણ દેખાય છે. તો આ જ્યારે તળવામાં આવશે ત્યારે એકદમ ક્રન્ચી ટેસ્ટ આપશે. તો આપણે આવી રીતની ક્રશ કરીશું. હવે આપણે આને કાઢી લઈએ. હવે આપણે જે અડધી દાળ બાકી રાખી છે તે પણ ક્રશ કરી લઈએ. હવે આમાં બધી દાળ લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ એક સાથે પણ કરી શકાય, પરંતુ ઘણીવાર સરખી રીતે તે ક્રશ નથી થતી, તેથી મેં 2 વખતમાં ક્રશ કરી છે. ચોળાની દાળ પણ લઈ લઈએ. હવે તેની અંદર આ 3 કળી જેટલું લસણ નાખું છું. આ 1 તીખું લીલું મરચું છે. તીખાશ તમે તમારી રીતે લઈ શકશો ફ્રેન્ડ્સ, વધારે પણ લઈ શકો છો. અને આ કોથમીર છે. આ 1 ઇંચ આદુનો ટુકડો જે આપણે ગ્રેટ કરીને લઈએ છીએ. આ 1/4 ચમચી જેટલું કાચું જીરું છે. અને આ 1/4 ચમચી જેટલા મરી પાવડર છે. હવે આને પણ આપણે સેમ રીતે ક્રશ કરી લઈએ. હવે આપણે આ બીજી જે દાળ ક્રશ કરી તે પણ કાઢી લઈએ. હવે આપણે આ દાળની અંદર મસાલા કરીએ. તેની અંદર આપણે 3/4 ચમચી જેટલું મીઠું નાખીએ છીએ. અને આ 1/4 ચમચીથી થોડી વધારે હિંગ નાખીએ છીએ. હિંગ આમાં થોડી પ્લસ રાખવાની ફ્રેન્ડ્સ. હવે આપણા ખીરામાં મસાલા તો થઈ ગયા છે. તો જે સૌથી મોટું સ્ટેપ છે કે જે દાળને આપણે ફેટવાની છે તે હવે શરૂ કરીએ. આપણે આ દાળને જેટલી સારી ફેટશું ને ફ્રેન્ડ્સ, તેટલો સારા દાળવડા બનશે. તો હવે આપણે આને હાથની મદદથી જ ફીણીએ છીએ. આપણે આને જ્યાં સુધી દાળ ફ્લફી થઈ જાય ત્યાં સુધી ફીણવાની છે, એટલે કે ફૂલી જાય.
ફ્રેન્ડ્સ, હું તમને એક ખૂબ જ કામની ટિપ્સ કહું. જો આ ટાઈમે તમારું બેટર બહુ ઢીલું લાગે છે તો તમારે 2 ચમચી રવો એડ કરી અને પછી તેને રહેવા દેવાનું 5 મિનિટ, જેથી તે બરાબર થઈ જશે. તમે જોઈ શકો છો જેમ જેમ દાળ એક જ ડાયરેક્શનમાં ફીણાય છે તેમ તેમ તે હલકી થતી જાય છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તે લાઇટ કલરની થતી જાય છે. આમાં આપણે બેકિંગ સોડા, ખાવાનો સોડા કે ઈનો કંઈ જ ઉમેરતા નથી, તો પણ આપણા દાળવડા એકદમ સુપર સોફ્ટ બને છે. દાળવડા ફ્રેન્ડ્સ બનાવવા એકદમ સહેલા છે, પરંતુ આપણે થોડી નાની નાની બાબતનું ધ્યાન રાખશું ને તો એકદમ બહાર જેવા દાળવડા બનશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી દાળ અત્યારે ફીણાઈને લગભગ ડબલ થઈ ગઈ છે અને આપણું બેટર પણ એકદમ ફૂલી ગયું છે. હવે આપણે આના દાળવડા બનાવીએ. ફ્રેન્ડ્સ, આપણું બેટર રેડી છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આવી રીતે થોડો લોટ લેશું હાથમાં. થોડો લોટ લઈ અને આ ગ્લાસ જે આપણો ભરેલો છે તેની અંદર આપણે આવી રીતે નાખીશું. જો તે તરશે, ઉપર જ તરે છે તો આપણું બેટર રેડી છે. હવે આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે તેમાંથી આપણે 1 ચમચી લઈ અને આ બેટર છે તેની અંદર 1 થી 1.5 ચમચી તેલ, ગરમ તેલ ઉમેરીશું અને હલાવીશું, જેથી આપણા દાળવડા એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે આ તેલ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે હાથેથી પહેલાં થોડું બેટર અંદર મૂકીએ. જો તે ઉપર આવી જશે તો આપણું થઈ ગયું છે તેલ. હા, હવે આપણું બેટર તરત જ ઉપર આવી ગયું છે. તો હવે આપણે બીજા દાળવડા મૂકીએ. હવે આ દાળવડાને હું ચમચીથી મૂકું છું, તમે હાથેથી પણ મૂકી શકો છો. ચમચીથી એક સરખા સરસ બને છે અને હાથ પણ ગંદા નથી થતા ફ્રેન્ડ્સ, બિલકુલ. અને જે બિગિનર્સ છે તેને પણ એકદમ ઇઝી પડશે. તમે જોઈ શકો છો જેવા દાળવડા આપણે મૂકીએ છીએ તે ઉપર આવી રહ્યા છે અને ફૂલી રહ્યા છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ બન્યું છે. આપણે દાળવડાને તળવાના હંમેશા મીડિયમ તાપે, નહીં તો અંદરથી ઉપરથી ડાર્ક થઈ જશે અને અંદરથી કાચા રહેશે. ફ્રેન્ડ્સ, તમારે બેટર જ્યારે બનાવો ત્યારે બેટર બનાવીને રાખી નથી મૂકવાનું, તરત જ દાળવડા બનાવવાના છે, નહીં તો તેમાં બહુ તેલ ભરાઈ જશે. આ દાળવડા આપણે બધા મૂકી દીધા છે. આપણે એને થોડા થાય પછી એને પલટાવવાના છે. અત્યારે તરત ને તરત નહીં પલટાવવાના, નહીં તો એ તૂટી જશે. હવે આપણે આને પલટાવી લઈએ. ફ્રેન્ડ્સ, પલટાવતી વખતે ધ્યાન રાખવાનું દજાઈ ના જાય તેનું. આપણે ધીરે ધીરે કરીને પલટાવીશું. અત્યારે મેં થોડા વધારે નાખ્યા છે, તમને ના ફાવે તો ઓછા નાખીને પણ તળી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે જ્યારે બટેટાવડા બનાવીએ છીએ, ભજીયા બનાવીએ છીએ કે દાળવડા બનાવીએ ત્યારે તેલ થોડું વધારે મૂકીએ છીએ આ રીતે તળવામાં. તો જે તળવામાં તેલ મૂકીએ છીએ તેનો પછી આપણને પ્રશ્ન થાય છે કે તે તેલ આપણે વાપરશું ક્યાં, તેમાં સ્મેલ આવે છે. તેની તમને એક ટીપ આપું. જે તમારું તેલ છે તેની અંદર તમે ધીરા તાપે બટેકાની સ્લાઇસ કરી અને બટેકાને તળાવવા દો. બટેકા પૂરા તળાઈ જાય ત્યાં સુધી તમારે થવા દેવાના, એકદમ સ્લો તાપે. તો તમારા તેલમાંથી બધી સ્મેલ જતી રહેશે અને તમારું તેલ વાપરવા યોગ્ય થઈ જશે. હવે આપણા દાળવડા તળાઈ ગયા છે. હું તમને નજીક પણ બતાડું. આપણું દાળવડું તળાઈ ગયું છે. હવે આપણે આને ટીશ્યુમાં કાઢી લઈએ. હવે ફ્રેન્ડ્સ, દાળવડા છે તો મરચાં તો જોશે ને તળેલા, તો આપણે મરચાંને તળીએ. એની માટે મરચાં ધોઈ લીધા છે, એને લૂછી લેવાના. લૂછી અને પછી મરચાં તળતી વખતે ફૂટે નહીં તેની માટે આવી રીતે ચપ્પુથી થોડો સ્લીટ આપી દેવાનો, થોડો નાનો આપી દેવાનો, કે જેથી મરચાં તળતી વખતે ફૂટી અને આપણને ઉડે નહીં અને આપણે દાજી ના જઈએ. આપણે આવી રીતે જ્યારે મરચાં તળવા હોય ત્યારે આપણે આ ટ્રીકને ફોલો કરશું. હવે આપણે આ મરચાંને આવી રીતે એક ઝારામાં લઈએ છીએ અને તળીએ. મરચાં તળતી વખતે ઘણીવાર ફ્રેન્ડ્સ ફૂટે છે, તેથી આપણે બરોબર ધ્યાન રાખવાનું. ડુંગળી અને મરચાં તો દાળવડાની જાન છે ફ્રેન્ડ્સ, તો આપણે મરચાં તો તળવા જ જોઈએ. આ આપણા મરચાં તળાઈને રેડી છે. હવે આ તળેલા મરચાં પર આપણે મીઠું સ્પ્રિંકલ કરીએ છીએ. હવે દાળવડા તળાઈ ગયા પછી જ્યારે તે ગરમ છે તેની ઉપર આપણે આ ચાટ મસાલો ભભરાવીએ છીએ. હવે આપણે દાળવડામાં ખવાતી એકદમ પ્રખ્યાત ચટણી બનાવીએ. જેને માટે 1 વાટકી કોથમીર લીધી છે. આ અડધી વાટકી જેટલા ફુદીના લીધા છે. 1 તીખુંવાળું લીલું મરચું છે. 1 ઇંચ આદુનો ટુકડો છે ને 1 કળી લસણ છે. હવે આપણે આ સંચળ પાવડર લઈએ છીએ જે 1/4 ચમચી જેટલો છે. આ 1/4 ચમચી જેટલી હળદર લઈએ છીએ. આ 1/4 ચમચી જેટલું જીરું લઈએ છીએ, કાચું જીરું છે. એકદમ થોડું મીઠું લઈએ છીએ. હવે ફ્રેન્ડ્સ, તેની અંદર આપણે જે દાળવડા બનાવ્યા ને તે 2 દાળવડા એડ કરીએ છીએ. આનાથી આનો સ્વાદ અને ટેક્સચર ચટણીનું બહુ જ સરસ આવશે. ફ્રેન્ડ્સ, આ ચટણી એકદમ ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તેની અંદર અડધા લીંબુનો રસ લઉં છું. તમને ખાંડ ભાવતી હોય તો તમે થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે 2-3 ચમચી જેટલું પાણી એડ કરી અને એને ક્રશ કરીએ. આપણે આ ચટણી થોડી ઢીલી બનાવવાની છે, પછી જોઈશે તો પાણી એડ કરશું. આપણી ચટણી ડ્રાય છે તો હું એમાં પાણી એડ કરું છું અને ફરીથી ક્રશ કરું છું.
હવે આપણી ચટણી ક્રશ થઈ ગઈ છે, આપણે તેને કાઢી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ અને ઢીલી બનાવવાની છે.